છો બધા? મજામાં? હું આરતી બોલું છું. ચાલો તારે આજે આપણે શું બનાવીશું? મેથીના ભાજીના ઢેબરા. ચાલો આપણે હવે આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઢેબરા બનાવીશું. હવે આટલો ગુલ્લો લેવાનો અને પછી આપણે વણવાનો. તો તમને ઢીલો પડે અને વણતા ના ફાવે તો પ્લાસ્ટિકની કોથળી લેવાની અને ઉપર ને નીચે બે મૂકી અને પછી વણી કાઢવાનું. તો સરસ સહેલાઈથી વણાય. એ ના ફાવે તો કાં તો તેલ ચોપડવાનું, નહીં તો પછી અટમાણો વાળો એ લોટ કોરો હોય એની મેં બોળી અને પછી વણવાનું, એટલે સરસ વણાશે. આ ઢેબરું તૈયાર થઈ ગયું છે વણાઈને. હવે એને સહેલાઈથી આવી રીતે પ્લાસ્ટિકની કોથળીમાંથી લઈ લેવાનું. હવે આપણે તવો ગરમ થાય એટલે આપણે આ ઢેબરું આવી રીતે એને મૂકી દેવાનું. ગેસ ધીરો રાખી અને આપણે એને કરવાનું ઢેબરાને. અને પછી સહેજ તેલ મૂકી દેવાનું ચારેકો, એટલે સહેલાઈથી ઉકળી જાય. આવી રીતે તેલ ચોપડવાનું અને પછી ફેરવતું રહેવાનું. એને ચારેક વરને એના કંદરવાસ પડી જાય એટલે જાણું કે થઈ ગયું છે. અને ધીરા તાપે ચડવા દો તો સરસ લાગે, નહીં તો લોટ જેવું લાગ્યા કરે. ચાલો આ ઢેબરું હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણા ઢેબરા તૈયાર થઈ ગયા છે. અને મરચાં જોડે ખવાય, ગોળ જોડે ખવાય, મધ જોડે ખવાય, બટર જોડે ખવાય, બધાની જોડે ખવાય. આ ઢેબરા સરળ રીતે વણતા ફાયા કે નહીં તમને એ મને જરૂર જણાવજો. અને ટેસ્ટમાં કેવા થયા છે એ પણ મને કહેજો. ચાલો આપણે હવે નવી નવી વાનગીઓ બનાવતા રહીશું અને ફરી આપણે મળતા રહીશું. બાય.